હમણાં મારી દીકરીને જોબ માટે બહાર જવાનું થયું, પણ સાથે સૂકા નાસ્તો આપવા માટે તેને ગાંઠિયા, પૂરી કે ચેવડો લઈ જવાની ના પાડી. તો મને થયું કે એવું તો શું બનાવી અને ભરી દઉં જેથી બહારના પેકેટ પડીકા ના ખાય, તેનો સ્વાદ ઘરના નાસ્તામાં આવે અને હેલ્ધી પણ હોય. તો આજે મેં ખાસ 15 દિવસ સારો રહી શકે ને તેવો ડ્રાય નાસ્તો બનાવ્યો, જેનો સ્વાદ એટલો સરસ બન્યો ને કે પહેલી વાર બનાવ્યું ને તો ઘરમાં જ ખવાઈ ગયું. પછી તેને લઈ જવા માટે મેં બીજી વખત બનાવ્યું. અને હા, અત્યારે નાના બાળકો જે બહારના રેડીમેડ પેકેટ ખાતા છોડાવવા હોય ને, તો એ જ પેકેટના સ્વાદનો આ બેસ્ટ નાસ્તો છે. અને આ વિડીયોમાં સાથે મારી દીકરીને નાસ્તામાં બીજું શું આપ્યું ને તેનું પેકિંગ પણ બતાવીશ. તો બનાવવાની શરૂઆત અહીં પોળા વાસણની અંદર લોટ ચાળવાની ચાળણી રાખી તેમાં 1 કપ પીળી મકાઈનો લોટ ઉમેરી દીધો છે. આ લોટને ચાળવાનો છે કારણ કે તેમાં ખૂબ જ ફોતરી રહેલી હોય છે. અહીં મેં જે રેગ્યુલર ઘંટીમાં લોટ મળે ને તે જ મકાઈનો લોટ લીધો છે. લોટ ચડાઈ ગયા પછી જુઓ કેટલી બધી ફોતરી રહી છે, તો તેને અલગ કરી લઈશું. હવે ફરીથી ચાળણી રાખી અડધો કપ ઘઉંનો લોટ જે રોટલી માટે વાપરીએ ને તે જ ઉમેરી દેવાનો અને તેને પણ ચાળી લેવાનો. ત્યાર પછી રેડીમેડ પેકેટના નાસ્તાનો સ્વાદ યાદ ના આવે ને તેના માટે બાળકોને ભાવતા સ્વાદના અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરશું. સાથે મકાઈનો લોટ પચવામાં ભારે ના લાગે ને એટલે અડધી ટીસ્પૂન અજમો ઉમેરીએ અને 3/4 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું. મોણ માટે 1 ટીસ્પૂન તેલ ઉમેરશું. હવે બધું હાથ વડે મિક્સ કરી દેવાનું જેથી ઉમેરેલા મસાલા તેલ લોટમાં સરસ ભળી જાય. એ પછી અડધો કપ હુંફાળું ગરમ પાણી લઈ જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. હુંફાળું ગરમ પાણીથી લોટ બાંધવાથી આ નાસ્તો છે ને તે ક્રિસ્પીની સાથે અંદરથી ફરસો બને છે. આ કઠણ લોટ છે ને તે પરોઠાથી વધારે કઠણ અને ભાખરીથી થોડો ઓછો કઠણ એવો બાંધવાનો. બધું મિક્સ કરી અને એકદમ કઠણ લોટ બંધાઈ ગયો છે. તો આ લોટને ઢાંકણ ના ઢાંકતા કિચન નેપકિન ઢાંકી દઈશું જેથી લોટનું મોઇસ્ચર છે ને તે જળવાઈ રહે. લગભગ 15 મિનિટ સુધી કૂણવા રાખ્યા પછી હવે કિચન નેપકિન ખોલી ફરીથી આ લોટને સહેજ મસળી લેવાનો છે. અહીં લગભગ 4 થી 5 મિનિટ સુધી એકદમ સરસ લોટ મસળવાનો છે જેથી તે લોટ કઠણ તો રહેશે પણ બાઇન્ડિંગ આવશે, જેથી મકાઈના લોટને કારણે વણ્યા પછી તિરાડ ઓછી પડશે. માટે આ સ્ટેપ છે ને તે ખૂબ જ જરૂરી છે. લોટ મસળાઈ જાય ને એટલે તેને પાટલી પર લઈ તેનો લાંબો રોલ બનાવી લેવાનો છે. આ રીતે લાંબો રોલ બનાવ્યા પછી તેને 2 કટ લગાવી એક સરખા 3 ટુકડા કરી લઈશું. ટુકડા થઈ ગયા પછી 2 ટુકડાને ફરીથી કિચન નેપકિન ઢાંકી અને રાખી દેવાનું જેથી કોરા ન થાય. અને એક લુવાને ગોળ વાળી કોરા લોટ વડે કવર કરી પાટલી પર રાખી 2 હાથ વડે કિનારી વાળી લેવાની જેથી વણવા સમયે તે ઓછું ફાટે. હવે લુવાને વણવાની શરૂઆત કરશું. અહીં આપણે બને એટલું પતલો આ લુવો વણવાનો છે, માટે પાટલીની સાઈઝની રોટલી વણી અને તૈયાર કરી લેવાની છે. ધીમે ધીમે પ્રેસ કરી અને વણતા જોઈ શકો છો કે મકાઈના લોટના કારણે આ રોટલી વણવામાં કિનારીએથી થોડી ફાટી છે, પણ તો તે આપણે દૂર કરી લઈશું. અને પાટલીની સાઈઝની મોટી રોટલી વણાઈ ગઈ છે. થિકનેસ છે ને તે થોડી એવી રોટલી કરતાં વધારે જાડી રાખી છે. એકદમ સરસ રીતે વણાઈ જાય ને એ પછી ફોક કે ચપ્પુ વડે વણેલી આખી રોટલી પર આ રીતે કટ લગાવી લેવાના જેથી તળ્યા પછી આ નાસ્તો ફૂલે નહીં અને ક્રિસ્પી બને. એ પછી અહીં મેં શક્કરપારાનું કટર લીધું છે. તો આ કટરની મદદથી આ રોટલીનો સ્ક્વેર શેપ આપવાનો છે, માટે રોટલીને ચારે બાજુથી કટ કરી લેવાની. કટ કર્યા પછી ચારે બાજુ કટ થયેલો ભાગ છે ને તે કાઢી લેવાનો અને તેનો લુવો બનાવી બીજી વખત વણવા સમયે તેનો ઉપયોગ કરી લેવાનો. હવે બનેલા સ્ક્વેર ભાગને ઊભા 2 કટ લગાવી લઈશું અને ત્યાર પછી દરેક ભાગમાંથી આ રીતે ઝીગઝાગ કટ લગાવવાના છે જેથી એક સરખા શેપના આ ટ્રાયેંગલ બનશે. અને મકાઈના આ નાસ્તાનો સ્વાદ બિલકુલ બહાર મળતા નાચો જેવો જ આવશે. તો હા, આજે આપણે રેડીમેડ પેકેટમાં મળતા નાચોસ જેવા નાચોસ ઘરમાં બનાવ્યા છે, એ પણ એકદમ સહેલી રીતે ફક્ત 3 મસાલાના ઉપયોગથી. અને આ નાચોસ તળશો ને એ પછી તેનો સ્વાદ એટલો સરસ આવશે ને કે બહાર મળતા નાચોસનો સ્વાદ તમે ભૂલી જાશો. બધા ટ્રાયેંગલ કટ થઈ જાય ને એટલે તેને અલગ અલગ કરી લેવાના જેથી તળવા સમયે દરેક ટ્રાયેંગલ અલગ અલગ તળાઈ જાય અને એકદમ ક્રિસ્પી નાસ્તો બને. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં આ રીતે હવે એક પછી એક ટ્રાયેંગલ ઉમેરી દેવાના.
તેલમાં ઉમેરતા સહેજવારમાં જ બધા ટ્રાયેંગલ તળાઈ અને ઉપર આવવા લાગશે. બસ આ સમયે તેની સાઈડ ચેન્જ કરતા જઈ અને પ્રેસ કરતા જઈ આ નાચોસ તળવાના છે, અને તે પણ ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર, જેથી તે અંદર સુધી તળાઈ ક્રિસ્પી પણ બની જાય અને વળી ઉપરથી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના રહે, જેથી એકદમ બહાર મળે ને તેવા જ નાચોસ તૈયાર થાય. લગભગ 4 થી 5 મિનિટ સતત સાઈડ ચેન્જ કરતા જઈ અને તળતા હવે આ નાચોસ તળવામાં એકદમ ક્રિસ્પી સાઉન્ડ આવી રહ્યો છે અને કલરમાં પણ લાઇટ ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી બની ગયા છે. તળવા સમયે ચલાવવામાં ખ્યાલ આવશે. તો તળાયેલા નાચોસને હવે તેલમાંથી બહાર કાઢી તેલ નીતરવા માટે બીજા જારામાં કાઢી લઈએ, અને કાઢ્યા પછી આ જારાને ચલાવતા જુઓ કેટલો ક્રિસ્પી અવાજ આવી રહ્યો છે. તો ખ્યાલ આવે ને કે કેટલા સરસ ક્રિસ્પી આ નાચોસ બન્યા હશે. ડ્રાય થયેલા નાચોસને ડીશમાં પણ ઉમેરી દઈએ. એકદમ ક્રિસ્પી કડક બનતા ખાવામાં ફરસા આ નાચોસ બહારનો સ્વાદ ચોક્કસ ભૂલાવી દે છે. અહીં આ રીતે મેં લીધેલા બધા લોટમાંથી નાચોસ બનાવી અને તળી લીધા છે. હાથથી અડતા જુઓ કેટલો ક્રિસ્પી સાઉન્ડ આવે છે. બસ આવા નાચોસ તળાશે ને તો 15 થી 20 દિવસ સુધી એ સ્વાદના ક્રિસ્પી અને ફરસા રહેશે. બાળકોને લંચ બોક્સના, ઘરમાં નાસ્તા તરીકે અથવા તો બહારગામ રહેતા હોસ્ટેલમાં ભણતા કે જોબ કરતા બાળકોને નાસ્તો બનાવી અને મોકલો ને તો બહારના રેડીમેડ પેકેટ ખાવાનું ચોક્કસ ભૂલી જાય અને ઘરનો સ્વાદ પણ મળે, ટેસ્ટી પણ ખરા અને હેલ્ધી પણ ખરા. મારી દીકરીને નાસ્તામાં સાથે આપવા માટે મેં એક મોટું કન્ટેનર લઈ અને તેમાં સમાય એટલા આ નાચોસ ભરી દીધા છે. ત્યાર પછી એરટાઈટ ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી તે લાંબા સમય સુધી સારા રહે. વળી મારી દીકરીને તો અત્યારે 1 વીક માટે જ જવાનું છે, એટલે નાચો સાથે 1 વીક ચાલે એટલા નાસ્તામાં ઘી ખજૂર પણ બનાવી અને આપ્યા છે. તેની સાથે આ રીતે અલગ અલગ ખાનાના બોક્સમાં ડ્રાયફ્રૂટ આપ્યું છે, જેથી ડ્રાયફ્રૂટનો સ્વાદ એકબીજામાં મિક્સ ના થઈ જાય અને બધું ડ્રાયફ્રૂટ મન હોય ને ત્યારે ખાઈ શકાય. તેની સાથે તેને ભાવે ને એટલે કાચી કેરીના છુંદાનું અથાણું પણ થોડું એવું ભરી દીધું છે, જેથી ત્યાં થેપલા પરોઠા સાથે ખાઈ શકે. સાથે સાથે આ રીતે ઝીપર બેગમાં થોડી એવી ખાંડ અને ચાની પત્તી પણ ભરી દીધી છે. તે જ રીતે મીઠું, મરચું, ધાણાજીરું પાવડર અને હળદર પાવડર એમ મસાલા થોડી નાની બેગમાં ઉમેરી એક મોટી બેગમાં ભરી દીધા છે, જેથી તેને ત્યાં કામ લાગે. તો તમારા બાળકો બહાર ભણતા હોય કે જોબ કરતા હોય ને તો દર વખતે અલગ અલગ વસ્તુમાં એક વખત આ રીતે નાચોસ બનાવી અને ચોક્કસ આપ. હવે આવતી વખતે મારી દીકરી આવે ત્યારે હું બીજો નાસ્તામાં શું બનાવી આપીશ તેની પણ રેસીપી બતાવીશ. તો આ રેસીપી કેવી લાગી ચોક્કસ ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.